બાલાસિનોર નગરપાલિકા વિસ્તારના સ્ટ્રીટલાઇટ વોટર વર્ક્સ વીજ જોડાણ કપાયાના મામલે MGVCL દ્વારા જોડાણ કપાયા છતાં 3 દિવસથી નગરપાલિકા દ્વારા બિલ ન ભરાતા પૂર્વ ધારાસભ્યએ વિરોધ કર્યો. બાલાસિનોર નગરમાં છેલ્લા 3 દિવસથી લાઇટ બંધ છે. સ્ટ્રીટલાઇટ બંધ રહેતા બાલાસિનોરના પૂર્વ ધારાસભ્ય અને નગરપાલિકા વિરોધી નેતાએ કેન્ડલ માર્ચ યોજી હતી. કેન્ડલ માર્ચ યોજીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પૂર્વ ધારાસભ્યની સાથે અનેક લોકો મળીને નગરપાલિકા પાસે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. ભ્રષ્ટાચાર બંધ કરો, સ્ટ્રીટ લાઇટ ચાલુ કરોના નારા પણ લગાવવામાં આવ્યા હતા. આમ બાલાસિનોર નગરપાલિકા વિસ્તારને સ્ટ્રીટ લાઇટ વોટર વર્ક્સ વીજ જોડાણ કપાયાના મામલે 3 દિવસ બાદ પણ વીજબિલ ન ભરાતા છેલ્લા 3 દિવસથી લાઇટો બંધ અને સ્ટ્રીટ લાઇટો બંધ રહેતા કેન્ડલ માર્ચ યોજીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા ભાજપ દ્વારા ચાલતી સત્તા પક્ષના કુશાસનના પાપે 3 દિવસથી બાલાસિનોર નગરનું લાઇટ કનેક્શન, સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કપાઈ ગયું છે. વારંવાર આ લોકોનો અનગઢ વહીવટ અને મલાઈ ખાવાની જે વૃત્તિ છે એમની, તેના કારણે બાલાસિનોર નગરજનોની આ પરિસ્થિતિ થયેલ છે. એ લોકો કહે છે કે લોકો વેરા ભરતા નથી, તો દરેક વસ્તુ માટે તમારે જન્મનો દાખલો કઢાવવો હોય કે વિધવા સહાય પર ફોર્મ પર સહી કરાવવી હોય કે અન્ય કોઈ પણ પાલિકાનું ડોક્યુમેન્ટ જોઈતું હોય, દરેક વસ્તુ માટે કમ્પલસરી ટેક્સ ભરેલો રાખેલ છે. અને જે અમુક લોકો નથી ભરતા એની પાછળનું એક મુખ્ય કારણ છે કે એમને ફેસિલિટીઝ નથી મળતી. બાલાસિનોર સોસાયટી વિસ્તાર એ ગ્રેડ હોવા છતાં પણ ત્યાં જો પાણી ગટર જેવી પ્રાઇમરી સુવિધા નથી, તેમ છતાં આ લોકોને માત્ર ને માત્ર પ્રજાના કામોમાં ઇન્ટરેસ્ટ નહીં, ફક્ત ને ફક્ત આ લોકોને મલાઈ ખાવામાં ઇન્ટરેસ્ટ છે. કોણ ખાય છે મલાઈ? મલાઈ ભાજપના સત્તાધીશો અને બાલાસિનોર શહેરના ભાજપના નેતાઓ. ઓકે, શું નામ તમારું? રિયા શેખ, વિપક્ષ નેતા. ભ્રષ્ટાચાર.